નમસ્તે વિદ્યાર્થી મિત્રો, લિબર્ટી સ્કૂલ પરિવારના ઓનલાઈન લેક્ચરમાં તમારું સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આપણે ધોરણ 12ની અંદર ચેપ્ટર નંબર 5 ચુંબકત્વ અને દ્રવ્યનો અભ્યાસ કરી રહ્યા હતા. એની અંદર આપણે છેલ્લે જોવા જઈએ તો પૃથ્વીના બધા ઘટકો વિશે ચર્ચા કરી હતી. એની અંદર આપણે ડેફિનેશન, નમન કોણ અને પૃથ્વીના ચુંબકીય ઘટકો એટલે કે એનો સંશ્લેષિત ઘટક અને ઉદ્ભવ ઘટકની પણ આપણે ચર્ચા કરી હતી. હવે આપણે એક નવી વ્યાખ્યા કરવાનું છે. મેગ્નેટાઇઝેશન શું છે? મેગ્નેટાઇઝેશન એક અગત્યની રાશિ છે, અગત્યની વસ્તુ છે, એની ચર્ચા આપણે કરવાની છે. તો જોવા જઈએ તો મેગ્નેટાઇઝેશન છે શું? તો કોઈ પણ પદાર્થ માટે એકમ કદ દીઠ શું છે? એકમ કદ દીઠ મળતી પરિણામી ચુંબકીય ચાક માત્રાને, ચુંબકીય મોમેન્ટને બરાબર એને શું કહેવાય છે? મેગ્નેટાઇઝેશન. શું કહેવાય છે? મેગ્નેટાઇઝેશન કહે છે. તો ધ્યાન રાખીશું કે કોઈ પણ પદાર્થની એકમ કદ દીઠ મળતી પરિણામી ચુંબકીય ચાક માત્રાને, શું કહે છે? મેગ્નેટાઇઝેશન. શું કહે છે? મેગ્નેટાઇઝેશન. એકમ જોવા જઈએ તો એમનો એકમ એમ્પિયર પર મીટર. કયો છે? એમ્પિયર પર મીટર. બરાબર, એનો એકમ છે એમ. ને તમે એમ્પિયર પર મીટર એકમ લખી શકો છો. બરાબર, આ તમને એકમ મળી જશે. પારિમાણિક સૂત્ર શું લેવું છે આપણે? પારિમાણિક સૂત્ર શું હશે? એકમને એમ ઝીરો એલ ઝીરો સોરી એલ માઇનસ વન ટી ઝીરો એ વન. શું આવશે? એ વન. બરાબર, તો શું કરી જશે? એમ ઝીરો એન માઇનસ વન બરાબર એ કરે ટી ઝીરો એ વન મળે છે. બરાબર, તો તમને આટલી વસ્તુ મળી જાય છે. એક સિમ્પલ એક વસ્તુ દેખીએ તમે કહ્યું છે વેક્ટરાઇઝેશન શું છે. હવે વેક્ટરાઇઝેશનનો ઉપયોગ કરીને આપણે સોલિડ સર આપણે જોવાનું છે. સોલિડ માટે વેક્ટરાઇઝેશન એમ અને ચુંબકીય તીવ્રતા એચ આ બે વસ્તુનો આપણે અભ્યાસ કરવાનો છે. સોલિડ માટે વેક્ટરાઇઝેશન એમ અને ચુંબકીય તીવ્રતા એચનો અભ્યાસ કરવાનો છે. બરાબર, તો આપણે લખી દઈશું પછી આપણે એક વસ્તુનો અભ્યાસ કરીએ. ઓકે, ચલો મિત્રો આગળ લખીએ આપણે. હવે આપણે સોલિડ માટે મેગ્નેટાઇઝેશન એમ અને ચુંબકીય તીવ્રતા એચ વચ્ચે સંબંધ કરવાનો છે. બરાબર, અને આપણે ચુંબકીય તીવ્રતા વિશે ઝડપથી ચર્ચા કરી લઈશું ભેગા ભેગું. બરાબર, તો થોડું સમજશું કે પ્રશ્ન પૂછાય સોલિડ માટે મેગ્નેટાઇઝેશન એમ અને ચુંબકીય તીવ્રતા એચ વચ્ચેનો સંબંધ. આ આપણે સંબંધ કરવાનો થાય છે. બરાબર, સંબંધની આપણે ચર્ચા કરીશું. હવે વિદ્યાર્થી મિત્રો, સંબંધની ચર્ચા કરીએ સતત આપણે વસ્તુ જોઈએ કે શું છે. ત્યારે જોવા જઈએ તો આ સંબંધ મેળવવા માટે પહેલાં આપણે સોલિડ શું લેવું પડશે? સોલિડ લેવું પડશે. ત્યાં મને એક લાંબો સોલિડ લીધો લઈએ છીએ. આપણે લાંબો સોલિડ લઈએ છીએ જેમાં એકમ લંબાઈની ટાટાની સંખ્યા એન છે. કેટલી છે? એન છે. અને તેમાંથી પ્રવાહ પસાર થતો પ્રવાહ કેટલો લઉં છું? આઈ. કેટલો લઉં છું? આઈ લઉં છું. ખાલી લઈએ કે ધારો કે એકમ લંબાઈ દીઠ એન આટા ધરાવતા લાંબા સોલેનોઇડ માંથી પસાર થતો વિદ્યુત પ્રવાહ કેટલો હોય? આઈ. કેટલો હોય? આઈ હોય તો
સોલેનોઇડના અંદરના ભાગમાં ઉદ્ભવતું ચુંબકીય ક્ષેત્ર. શું લેશું આપણે? ચુંબકીય ક્ષેત્ર. વિદ્યાર્થી મિત્રો, તમને ખબર છે કે જ્યારે પ્રવાહ પસાર થાય છે કોઈ પણ વાહકની અંદર, તો અંદર શું થશે? ચુંબકીય ક્ષેત્ર. શું થશે? ચુંબકીય ક્ષેત્ર ઉદ્ભવે છે, આપણે બધું જાણીએ છીએ. એટલા માટે જ્યારે સોલેનોઇડની અંદર પ્રવાહ આઈ જેટલો પસાર કરે ત્યારે ચુંબકીય ક્ષેત્ર ઉદ્ભવે છે. ચુંબકીય ક્ષેત્ર શું જાણીએ છીએ કે ઉદ્ભવ ચુંબકીય ક્ષેત્રના ભાગમાં B0 બરાબર મ્યુ ઝીરો એન આઈ, આ સૂત્ર જાણીએ છીએ, આપણે લઈ ચૂકેલા છીએ. તો આ સૂત્ર એટલું મળે છે. હવે જોવા જઈએ તો સોલેનોઇડના જો અંદરના ભાગમાં કંઈક દ્રવ્ય પ્રવાહ હોય, દેખો પહેલાં સોલેનોઇડ કેવું છે? ખાલી. કેવું છે? ખાલી. કારણ કે આપણે કહીએ કે આ સોલેનોઇડ લાંબુ સોલેનોઇડ છે, અંદરનો ભાગ આ કેવો છે? ખાલી. કેવો છે? ખાલી. પણ હવે અંદર કંઈક દ્રવ્ય પ્રવાહ, શું પ્રવાહ કહીએ? આવું દ્રવ્ય પ્રવાહ આવે તો શું થાય? તો દ્રવ્ય ભરવામાં આવે છે ત્યારે એક નવી ગરમી ઉભી થાય છે, અને એ દ્રવ્યના કારણે તમને ખબર છે, આપણે એવું ભણ્યા હતા કે કોઈ સોલેનોઇડની અંદર કોઈ નરમ લોખંડ ભરવામાં આવે તેના કારણે સોલેનોઇડનું ચુંબકીય ક્ષેત્ર એમ ઘણું થઈ જાય છે. એમ ઘણું તો હજાર ઘણું થઈ જાય છે, હજાર ઘણું થઈ જાય છે. આપણે આવો અભ્યાસ કરી ચૂકેલા છીએ. એ જ વસ્તુ આપણને બતાવે છે કે જો આપણે અંદરના ભાગમાં કંઈક પદાર્થો મૂકીએ તેના કારણે ચુંબકીય ક્ષેત્ર શું થાય? વધે છે. શું થાય છે? વધી જાય છે. પરંતુ તેનું મેગ્નેટાઇઝેશન કેવું હોવું જોઈએ? શૂન્ય. કેવું હોવું જોઈએ? શૂન્ય હોવું જોઈએ. ના, જો શૂન્ય હોય તો મૂલ્ય જ ના મળી શકે, એટલે શૂન્ય ન હોવું જોઈએ. સમજો, હવે સોલેનોઇડના અંદરના ભાગમાં એવું દ્રવ્ય ભરવામાં આવે કે જેનું મેગ્નેટાઇઝેશન શૂન્ય ન હોય. દ્રવ્ય ભરીએ પણ મેગ્નેટાઇઝેશન શૂન્ય ન હોવું જોઈએ. હવે એના કારણે શું થશે? આમ કરવાથી સોલેનોઇડના અંદરના ભાગમાં મળતું ચુંબકીય ક્ષેત્રમાં શું થાય? વધારો શું થાય છે? વધી જાય છે. બરાબર. તો આમ કરવાથી સોલેનોઇડના અંદરના ભાગમાં ચુંબકીય ક્ષેત્રનો શું થાય છે? વધારો. શું થાય છે? વધારો થાય છે. એટલે હજાર ગુણ્યા વધારો નહીં આવે, પણ વધારો થાય છે. હવે ગણી લો કે સોલેનોઇડના અંદરના ભાગમાં મળતું ચોખ્ખું છે આ, અને બીજું મળતું ચોખ્ખું ચુંબકીય ક્ષેત્ર બી છે. કેવું છે? બી છે. ધારો કે સોલેનોઇડના અંદરના ભાગમાં મળતું પરિણામી ચુંબકીય ક્ષેત્ર શું લઈએ આપણે? પરિણામી ચુંબકીય ક્ષેત્ર. તો બી બરાબર B0 વત્તા લે અંદર કેટલું થયું છે? બી કેટલું મળે છે? થોડો કેટલું મળે? બી. B0 તો હતું સ્ટાર્ટિંગમાં પ્રવાહ પસાર કરે ત્યારે, અને એટલે પદાર્થ પાડે કેટલું મળે છે? કે બી. કેટલું મળે છે તમને? BM. બી બરાબર શું થશે? B0 વત્તા BM. એ કોના કારણે મળ્યું? BM અંદરના દ્રવ્યના કારણે, અંદર રાખેલા પદાર્થના કારણે. BM એ અંદર રાખેલા દ્રવ્યને લીધે મળતું ચુંબકીય ક્ષેત્ર છે. આમ આ વધારાનું જે ચુંબકીય ક્ષેત્ર જે છે એ કઈ રીતે મળ્યું? તમે જોયું કે જ્યારે આ પદાર્થ સોલેને મૂકવામાં આવ્યું તો મેગ્નેટાઇઝેશન શૂન્ય લીધું કરી આપણે? ના, ભરવામાં આવેલો પદાર્થ મેગ્નેટાઇઝેશન શૂન્ય લેવામાં આવતું નથી. એટલે કે આ જે પદાર્થ કેટલા સુધી પોતાનું ચુંબકીય ક્ષેત્ર બતાવશે? જ્યાં સુધી એનું મેગ્નેટાઇઝેશન થાય ત્યાં સુધી. એટલે કે મેગ્નેટાઇઝેશન કેવું હશે? સમપ્રમાણમાં. કેવું હશે? સમપ્રમાણમાં હોય છે. તો આ વધારાનું ચુંબકીય ક્ષેત્ર એ મેગ્નેટાઇઝેશનના કેવું હોય છે? સમપ્રમાણમાં. કેવું હોય છે? સમપ્રમાણમાં હોય છે. એટલે કે BM ચલે છે, થશે કેપિટલ M. શું આવશે? BM ચલે છે કેપિટલ M. હવે અચળાંક મૂકી દઈએ કે BM બરાબર અચળાંક μ0 એ શું આવશે? કેપિટલ M. BM બરાબર શું આવશે? કેપિટલ M. આ વસ્તુ તમને મળી જાય છે. અને બીજી વસ્તુ જોવા જેવું સમજો, બીજી વસ્તુ શું હશે તથા અગત્યની વસ્તુ એવું છું તથા આ જોવા જઈએ તો આ
સમય ની અંદર અંદર ચુંબકીય તીવ્રતા શું મળે છે, ચુંબકીય તીવ્રતા મળે છે. તો તથા ચુંબકીય ક્ષેત્ર રેખાઓને લીધે મળતી ચુંબકીય તીવ્રતા h બરાબર, ચુંબકીય તીવ્રતા h બરાબર સમજો μ0 સોરી ni કેટલું મળશે તમને, એટલે ni h બરાબર શું હશે, ni જેટલું મળે છે બરાબર. એકવાર દેખો બે જણાનું છે એટલે કિંમત ભૂલ કરતા નહીં બરાબર, h બરાબર કેટલા મળશે ni, કેટલા મળશે તમને ni. ચુંબકીય તીવ્રતા એકમ શું છે, એકમ શું શું થશે m, આનો કિંમત શું થશે μ0. બંને કિંમતો ક્યાં મૂકશો આપણે, ઉપર આ સમીકરણ મૂકશો તો ત્યાંથી આપણે સંબંધ મેળવવાનું થાય છે. ઓકે, તો આટલું લખી દો પછી આપણે સંબંધ પૂરો કરીએ અને આપણે થોડી આગળ ચર્ચા કરીએ. ઓકે બીજા મિત્રો, એક આ તમારે લખાઈ ગયું સરખું, પણ આપણે બધું કરી દઈએ છીએ. ચલો હવે ધ્યાન આપીશું આપણે, આપણી પાસે એક સૂત્ર છે બી બરાબર બી ઝીરો વત્તા શું છે બી એમ, સમજો બી નું બી રાખું છું, બી ઝીરો ની કિંમત આપણે આગળ જ લઈએ મ્યુ ઝીરો એન આઈ, અને બી એમ ની કિંમત કેટલી છે આપણી પાસે, જો બી એમ ની કિંમત મ્યુ ઝીરો એમ કેટલી છે, મ્યુ ઝીરો એમ છે. હવે b નું b રાખીએ μ0 μ0, ni ની કિંમત કેટલી છે આપણી પાસે, h કેટલી છે h, μ0 શું થશે m, તો b બરાબર μ0 કોમન લઈ લઈએ શું આવશે h વત્તા m, શું આવશે h વત્તા m. હવે આને કેમ જોઈએ છે તો b અપોન μ0 બરાબર h વત્તા શું થશે m થશે. હવે m ને આપણે લઈએ તો b અપોન μ0 - m બરાબર કેટલા થાય h, એટલે કે છે તમે સૂત્ર મળશે ચુંબકીય તીવ્રતા h બરાબર b upon μ0 માઇનસ તમને કેટલું મળશે m. આ સંબંધ એસા શું બતાવે, સમીકરણ શું બતાવે છે, સમીકરણ. તમે આટલો સ્પીડ પર તો પણ કેવું છે સાચું, કેવું છે સાચું, એટલે કે ચુંબકીય તીવ્રતા બધે જો સરવાળો કરવા આવે છે તમને એટલી કિંમત એ મળી જાય છે. તો આ પ્રકાર તમે સમીકરણ જે દર્શાવે છે તો સમીકરણ આગળ લખી શકો છો. ઓકે, હજી થોડી વસ્તુ બાકી છે ચર્ચા કરીએ આપણે એની અંદર. હવે આ કિંમત જે મળે છે એની અંદર કિંમતમાં થોડી વસ્તુ સમજો કે શું આપણે જોવા મળે, તો પદાર્થની અંદર ચુંબકીય ક્ષેત્રમાં બે ભાગો હોય છે, કેટલા ભાગ વહેંચાય છે બે ભાગ, એક તો બાહ્ય પરિબળથી છે સોલેનોઇડમાં વહેતા વિદ્યુત પ્રવાહ લીધે તમે શું મળ્યું ચુંબકીય તીવ્રતા એચ મળ્યું, કેમ આપણને સૂત્ર મળ્યું એન આઈ, કયું મળ્યું એન આઈ, એચ બરાબર એન આઈ મળ્યું હતું. એ એને કઈ રીતે મળ્યું તમને, તો કે પ્રવાહના કારણે મળ્યું, ત્યારે મળ્યું, જો પ્રવાહ પસાર ના કર્યો હોત તો એ વસ્તુ મળવા મળતું નહીં. એટલે કે જોવા જઈએ તો બાહ્ય પરિબળ જે છે બાહ્ય પરિબળ જેમ કે સોલેનોઇડમાં પ્રવાહ પસાર કરતા, સોલેનોઇડમાં પ્રવાહ પસાર કરતા શું મળે તમને કરતા, તેમાં ચુંબકીય તીવ્રતા કઈ મળે છે એચ, કઈ મળે છે ચુંબકીય તીવ્રતા એચ મળે છે. ચાલો ઘટક એ મળ્યો, અને બીજો ઘટક કયો મળ્યો કે જે દ્રવ્ય પદાર્થ આપણે એડ કર્યું, એ દ્રવ્ય પદાર્થના કારણે મળ્યું. દ્રવ્ય પદાર્થ શું મેગ્નેટાઇઝેશન ધરાવતું હતું, મેગ્નેટાઇઝેશન ધરાવતું હતું એટલે એના કારણે મળશે. તો એમ ચુંબકીય પદાર્થનો કેવો છે વિશિષ્ટ ગુણધર્મ, કેવો છે વિશિષ્ટ ગુણધર્મ છે, કેમ કે પદાર્થ ચુંબકીય પદાર્થ જે ગુણધર્મ છે એમ, એ એમના કારણે શું હોય છે નવું ચુંબકીય ક્ષેત્ર તમને મળી જાય છે. તો આ પ્રકારની વસ્તુ છે કે બે વસ્તુના કારણે મળ્યું, તો પ્રવાહના કારણે મળ્યું અને દ્રવ્યના કારણે તમને ચુંબકીય ક્ષેત્ર મળે છે. તો આ પ્રશ્ન ધ્યાન રાખીશું કઈ રીતે પૂછાય છે એક્ઝામ ની અંદર, તમે એડ કરીને લખી શકીએ છીએ. અહીંયા કંઈ જો એચ નો એકમ જોવા જઈએ બરાબર, તો એચ નો એકમ શું થશે એમ્પિયર પર મીટર, કેમ આ બંનેના એકમ કેવા થવાના છે સમાન, કેવા થશે સમાન, એટલે કે ચુંબકીય તીવ્રતાનો એકમ શું થાય એમ્પિયર પર મીટર અને મેગ્નેટાઇઝેશનનો એકમ શું થાય એમ્પિયર પર મીટર જેવો થાય.
એટલે કે બંનેના પરિમાણ કેવા છે સમાન કેવા મળશે તમને સમાન મળાય છે ઓકે તો આ વસ્તુ આપણે થોડું ધ્યાન રાખીશું પ્રશ્ન પરીક્ષાની અંદર આઈએમ કહી શકાય બરાબર એટલે મારું ગ્રુપ કેન્સલ થયેલું છે એટલે આ પ્રશ્ન કેન્સલ નથી થયેલો તો આપણે આ પ્રશ્નને સારી રીતે તૈયાર કરી શકીએ છીએ ઓકે ચલો આપણે લખી દઈશું પછી નેક્સ્ટ પ્રશ્ન પર આપણે આગળ વધીએ ચલો વિદ્યાર્થી મિત્રો એક નવા ટોપિક તમને ડિસ્ક્રાઇબ કરવાનો છે હવે જોવા જઈએ તો એકદમ સિમ્પલ વસ્તુ છે પણ જોવા જઈએ તો કોમ્પ્લિકેટેડ છે અને માર્ચ 2020 ની એક્ઝામ ની અંદર એમાંથી એક માર્ક્સ નો પ્રશ્ન પૂછ્યો બરાબર એટલે આપણે ચર્ચા કરી બી એક વધારે થઈ જાય છે આપણા માટે પ્રશ્ન છે કે દ્રવ્યની મેગ્નેટિક સસેપ્ટિબિલિટી શું છે સસેપ્ટિબિલિટી બરાબર આપણે જે પરમિટિવિટી જોયું પરમિટિવિટી જોયું શું છે હવે સસેપ્ટિબિલિટી જોવાની છે અને એનો સંબંધ આપણે ચુંબકીય પરમિટિવિટી સાપેક્ષ ચુંબકીય પરમિટિવિટી વડે પણ દર્શાવવાનો થાય છે તો થોડું વસ્તુ સમજવાનું છે થોડી વસ્તુ જોઈશું કે દ્રવ્યની મેગ્નેટાઇઝેશન જે છે એ ચુંબકીય તીવ્રતાના કેવું હશે સમપ્રમાણ કેવું હશે સમપ્રમાણ કેમ જેટલું ચુંબકીય તીવ્રતા વધુ હશે એટલું શું થશે મેગ્નેટાઇઝેશન કેવું થશે વધારે કેમ કે ચુંબકીય તીવ્રતા કોના પર આધાર રાખે પ્રવાહ પ્રવાહ જેટલો વધારે એટલું શું ચુંબકીય ક્ષેત્રમાં શું થાય છે વધારો થાય છે એટલા માટે સમજો કે આપણે સમજ લેવાનું છે દ્રવ્યની સસેપ્ટિબિલિટી ઓકે આપણે એના વિશે થોડો અભ્યાસ કરવાનો છે પૂરું ધ્યાન રાખીશું ઓકે ચલો અહીં કહી દીધું કે દ્રવ્યનું મેગ્નેટાઇઝેશન એ દ્રવ્યનું મેગ્નેટાઇઝેશન એ કે ચુંબકીય તીવ્રતાના ચુંબકીય તીવ્રતાના સમપ્રમાણ કેવું હોય છે સમપ્રમાણમાં હોય છે દ્રવ્યનું મેગ્નેટાઇઝેશન એ ચુંબકીય તીવ્રતાના કેવું હોય છે સમપ્રમાણમાં હોય છે એટલે કે એમ ચલ છે થશે એચ ક્યુ થશે એચ હવે આ અચળાંક મૂકો શું કરશે એમ ચલે છે આની જગ્યાએ શું આવશે ઝાય શું આવશે એક્ઝામ્પલ એક્સ શું લખાશે ઝાય આવે છે શું કહેવાય છે ઝાય કહેવાય છે અથવા એ પરિણામ અહીં છે કેવું છે ઝાય એ પરિણામ રહિત છે જેને દ્રવ્યની સસેપ્ટિબિલિટી કહે છે શું કહે છે સસેપ્ટિબિલિટી કહે છે આપણે ધ્યાન રાખવાનું છે અને તે કઈ રીતે બની શકે છે તો તે ચુંબકીય દ્રવ્યના બાહ્ય ચુંબકીય ક્ષેત્ર સાથે કેવો પ્રભાવ આપે છે તેના પર આધાર રાખે છે બરાબર તો જે ચુંબકીય દ્રવ્ય એ બાહ્ય ચુંબકીય ક્ષેત્ર સાથે કેવો પ્રતિભાવ આપે છે તે દર્શાવે એટલે કે આપણે કોઈ પણ પદાર્થ જે છે પદાર્થને આપણે ચુંબકીય ક્ષેત્રમાં મૂકીએ છીએ ચુંબકીય ક્ષેત્રમાં કેવી અસર થશે ચુંબકીય ક્ષેત્રના મૂલ્યમાં કેવી રીતે ફેરફાર થશે અથવા એના કારણે કઈ અસરો જોવા મળશે એના કારણે આપણી પાસે અલગ અલગ જવાબ મળી શકે છે હવે આપણી પાસે જોવા જઈએ તો આપણે આગળ જતા ત્રણ પદાર્થોનો અભ્યાસ છે બરાબર ડાયા પેરા અને ફેરા પણ રિયલમાં જોવા જઈએ તો અમારી બુકમાંથી કેન્સલ થઈ ગયું છે આપણે એનો સામાન્ય અભ્યાસ કરીશું બરાબર વધારે ફરી જઈએ એક તફાવતના રૂપમાં આને જોઈશું પણ આપણે આને પેરામેગ્નેટિક પદાર્થ લઈએ છીએ તો તેનું મૂલ્ય તેમાં આનું મૂલ્ય ધન નાનું અને ધન હોય છે કેવું હોય છે નાનું અને ધન હોય છે તો પેરામેગ્નેટિક પદાર્થ માટે પેરામેગ્નેટિક પદાર્થ માટે તેનું મૂલ્ય નાનું અને કેવું હોય છે ધન કેવું હોય છે નાનું અને ધન હોય છે કેવા પદાર્થ માટે પેરામેગ્નેટિક પદાર્થ માટે એવું કે આપણે ડાયા માટે લઈએ છીએ આપણે લઈશું ડાયામેગ્નેટિક પદાર્થ માટે તો એ મૂલ્ય કેવું હશે ઋણ કે નાનું હશે કેવું હશે ઋણ કેવું હોય છે ઋણ હોય છે તો ડાયા મેગ્નેટિક પદાર્થ માટે તેનું ફેનું એટલે કે મેગ્નેટિક સસેપ્ટિબિલિટી શું છે મેગ્નેટિક સસેપ્ટિબિલિટી જે
હોય છે ઋણ કેવું હોય છે નાનું અને ઋણ હોય છે એ વસ્તુ તમને દર્શાવે છે બે મૂલ્યો મળ્યા છે ધન મળે છે ઋણે મળે છે બીજી વસ્તુ જોવા જઈએ તો ડાયમેન્ડ પદાર્થ માટે એમ અને એચ હંમેશા વિરુદ્ધમાં હોય કેવા હોય છે વિરુદ્ધમાં હોય છે તો આપણે લખી શકીએ કે ડાયમેગ્નેટિક પદાર્થ માટે એમ એટલે કે મેગ્નેટાઇઝેશન એચ એટલે કે ચુંબકીય તીવ્રતા માટે એમ અને એચ એ પરસ્પર કેવા હોય છે વિરુદ્ધ દિશામાં કેવા હોય છે વિરુદ્ધ દિશામાં હોય છે એટલે કે એકબીજાને કેવા અસર વિરુદ્ધમાં કેવા જોવા મળશે તમને વિરુદ્ધમાં જોવા મળે છે પણ ધારો કે સોલિડના અંદરના ભાગમાં આપણે જેવું વિચારીએ કે સોલિડના અંદરના ભાગમાં મેગ્નેટાઇઝેશન થયું કે નથી તો એ કન્ડિશન તમને અહીં આપે છે કે કઈ રીતે કેપેસિટર મળી શકે છે તો સોલિડના અંદરના ભાગમાં આપણે જોઈ શું છું સોલિડ હોય અંદરના ભાગમાં કોઈ દ્રવ્ય આવેલ હોય ત્યારે આઈ જેટલો પ્રવાહ પસાર કરતા મળતું ચુંબકીય ક્ષેત્ર આપણે આગળની થિયરીમાં જોયું એ લખવાનું છે બરાબર તો ચુંબકીય ક્ષેત્ર આપણે કેટલું મળ્યું બી બરાબર મ્યુ ઝીરો એચ વત્તા કેટલું મળ્યું તમને એમ મળ્યું હતું બી બરાબર મ્યુ ઝીરો પ્લસ મળ્યું એચ વત્તા એમ મળ્યું સદિશ સ્વરૂપમાં બી લખી શકાય છે પરંતુ હવે આગળ મેળવ્યું બી બરાબર મ્યુ ઝીરો ચલો આપણે જોઈએ કે એમ બરાબર કેટલું છે ઝાઈ એચ તો અમે લઈ લઈએ કે એચ ની એચ રાખીએ પણ અહીં શું કરી દઈશું અને ઝાઈ વત્તા એચ એચ ને શું લઈએ કોમન તો બી બરાબર મ્યુ ઝીરો દેખો અહીં શું કરું છું એચ ને કોમન લઈ બરાબર એચ વન પ્લસ થશે ઝાઈ તો બી બરાબર મ્યુ ઝીરો વન પ્લસ ઝાઈ વન પ્લસ જાય એ શું થશે એચ હવે જે વચ્ચેનો જે ભાગ છે વચ્ચેના ભાગ માટે કેમ જોઈએ છે સમજો આ વચ્ચેનો ભાગ ઇમ્પોર્ટન્ટ છે આપણા માટે કે મ્યુ ઝીરો વન પ્લસ જાય બરાબર શું લેવાય છે મ્યુ શું લેવાય છે મ્યુ એ શું લેવાશે મ્યુ મ્યુ ને દ્રવ્યની પરમિબિલિટી શું કહેવાય છે પરમિબિલિટી કહે છે દ્રવ્યને શું કહેશો પરમિબિલિટી તરીકે ઓળખવામાં આવે છે બરાબર તો આ શું કહીએ તમે દ્રવ્યની પરમિબિલિટી સાપેક્ષથી બરાબર હજુ વાત છે એ શું હશે તમે મ્યુ બરાબર વન પ્લસ જાય બરાબર શું હશે મ્યુ હશે ચલો આપણે લખી દઈશું પછી આપણે આને ડિસ્કસ કરીએ કે કઈ ટાઈપનું સૂત્ર બને છે હજુ પોઈન્ટ બે ત્રણ ટાઈપ બાકી છે એ ચર્ચા આપણે કરીએ તો બે ત્રણ સમીકરણ તો બની જાય છે ત્યાં સમીકરણ આધારે તમે કોઈ કિંમત લખી શકો છો
આ સમીકરણ આપણા માટે ઇમ્પોર્ટન્ટ એટલા માટે છે કે પરીક્ષા પદ્ધતિ રીતે પૂછાઈ શકે છે. બરાબર, હવે આપણે થોડું વસ્તુ જોઈએ. હવે જોવા જઈએ તો મ્યુ શું છે, પદાર્થની મેગ્નેટિક પરમિટિવિટી છે, છે અને તેના પરિણામ કેવા હોય છે, મ્યુ ઝેટા જેવા હોય છે આપણે જાણીએ છીએ. અને મ્યુ આર શું છે, સાપેક્ષ પરમિટિવિટી. કેવા હોય છે, સાપેક્ષ પરમિટિવિટી, કે જેનું પરિણામ રહિત કેવા હોય છે, પરિણામ રહિત હોય છે. હવે જોવા જઈએ સ્થિત વિદ્યુતશાસ્ત્રની અંદર એટલે કે આપણે સર્વત્ર ચક્રની અંદર ડાયનેમિક અચળાંક સામે શું ધરાવે છે, ડાયનેમિક અચળાંક સામે ધરાવે છે. કોણ? મ્યુ આર. કોણ ધરાવે છે? મ્યુ આર. તમને પૂછવામાં આવે તો આપણે લખી શકીએ કે સાપેક્ષ પરમિટિવિટી એ ડાયનેમિક અચળાંક સાથે સામ્યતા ધરાવે છે. સાપેક્ષ પરમિટિવિટી એ ડાયનેમિક અચળાંક સાથે ધરાવે છે, સામ્યતા ધરાવે છે. આ રીતે જોવા જઈએ તો આપણે મ્યુ દેખો મ્યુ મ્યુ આર ઝાઈ એચ દરેકને શું કરે, સંબંધ શું રહ્યો છે, સંબંધ રહેલો છે. આ સંબંધનો ઉપયોગ કરીને આપણે ગમે તે રીતે કોઈ પણ સમીકરણ મેળવી શકીએ છીએ. આ જ કન્ડિશન આપણા માટે અગત્ય થઈ રહી છે. હવે વિદ્યાર્થી મિત્રો થોડી વસ્તુ પર ધ્યાન આપીશું. આપણે સમીકરણ જોયું હતું બી બરાબર મ્યુ ઝીરો વન પ્લસ ઝાઈ ઇન્ટુ એચ મળ્યું હતું. મેળવ્યું કે ના મેળવ્યું આપણે, પણ આપણે જોઈ શકો છો મ્યુ સમજો મ્યુ વન પ્લસ ઝાઈ મ્યુ પ્લસ વન પ્લસ તો કે મ્યુ લખી શકાય એટલે કે બી બરાબર તમે શું લખી શકો મ્યુ એચ. શું લખી શકો? બી બરાબર મ્યુ એચ અથવા બી બરાબર મ્યુ ની કિંમત તમે આ પણ લખી શકો છો એટલે કે તમે આ જે લખી શકો મ્યુ ઝીરો મ્યુ આર એચ. તમે અલગ અલગ ગમે તેટલા સમીકરણ દર્શાવી શકો છો. તો આ રીતે ત્રણ થી ચાર સમીકરણ અલગ અલગ દર્શાવી શકો છો. મેં સમીકરણ કેવી રીતે લીધા છે, મ્યુ વન પ્લસ જાય તો એક આવશે કે આ મ્યુ આવશે, મ્યુ ની કિંમત કેવી મૂકી મેં મ્યુ ઝીરો મ્યુ આર. તમે અલગ અલગ સમીકરણ દર્શાવી અલગ અલગ કિંમતો દર્શાવી શકો છો. તમારા બુકની અંદર એક પુસ્તક આપેલું છે કે કયા કયા ઝાઈના મૂલ્યો હોય છે, આપણે પરીક્ષા અંદર કરવાની બધી જરૂર હોતી નથી. હા, આ બધા ઇમ્પોર્ટન્ટ ફેક્ટ છે કે પરીક્ષાની અંદર અલગ અલગ રીતે પૂછાઈ શકે, તો તમે અહીંથી લખી શકો છો. ઓકે, ચલો લખી દઈશું એ પ્રશ્ન સુધી હશે પૂરો થઈ જશે. ચલો વિદ્યાર્થી મિત્રો આજે આપણે રાખીએ છીએ, મળીએ નેક્સ્ટ લેક્ચરની અંદર. ત્યાં સુધી વાંચતા રહો, લખતા રહો, તૈયાર કરતા રહો. થેન્ક યુ વેરી મચ.